સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 બોલો સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ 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 સ્વામિનારાયણ ભગવાન दिव्याकृतिः सादरम् यो भक्तो प्रकटी बभूव दयया धर्मार्जनः श्रेयसे साधुश्च धर्मं शुभं ध्यायेतं हरिमेश्वरेश्वरमहं सद्बोधितं सर्वदा सद्बोधितं सर्वदा अवतारे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण આજે પરમ પવિત્ર એવો મહાશિવરાત્રીનો દિવસ છે। શિવજીના પાર્વતીજી સાથે વિવાહ આજે થયેલા। દેશભરના દરેક શિવ મંદિરોમાં ખૂબ ધામધૂમથી શિવરાત્રી આજે ઉજવવામાં આવે છે। દેવોના દેવ એટલે મહાદેવ। મહાદેવજીનો એકમાત્ર એવો પરિવાર છે કે જેના સમગ્ર પરિવારનું પૂજન થાય છે વિશ્વભરમાં। સવારે આપણે અહીંયા સરસ મજાનો અભિષેક અને પૂજનનો પણ બધા હરિભક્તોએ લાભ લીધો। રાત્રે 12 વાગે દરેક શિવ મંદિરોમાં શિવજીની આરતી થશે। સમય અવકાશ હોય તો એ દર્શન આરતીનો લાભ લે।
આપણે ભગા ડોશીનું આખ્યાન ચાલે છે. ક્યાં પહોંચ્યા હતા આપણે? મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. એટલે વખતે ભગા શેઠ વગેરે ભક્તો દર્શન માટે ત્યાં ગયેલા. શ્રી હરિના દર્શન કરીને બધા ઉતાર ત્યાં. બીજે દિવસે વહેલી સવારે ગાન કળામાં પ્રવીણ એવા વચ્ચે ગામના વજા રાવળ શ્રી હરિને રીઝવવા માટે પ્રભાતિયા ગાતા. એમનો મધુર કીર્તન ગાન સાંભળી અને શ્રીજી મહારાજ જાગી ગયા અને વજા રાવળ ઉપર ખૂબ પ્રસન્ન થયા અને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે વજાભાઈ કહે કે હે નાથ, બીજો તો હું લોક રીઝવવા માટે ગાન કરું છું, પણ અહીં તો માત્ર આપની પ્રસન્નતાને અર્થે અને મોક્ષાર્થે જ્ઞાન દાન કરું છું. લાવ વજા રાવળ ને સાંભળી, એનું વચન સાંભળી અને મહારાજ વજા રાવળ ઉપર ખૂબ પ્રસન્ન થયા. મહારાજ કહે છે, તારું કલ્યાણ તો અમારા દર્શન કર્યા ત્યારથી જ થઈ ગયું છે. એમ કહી શ્રીજી મહારાજે સાજ સજાવી ઉત્તમ જાતિનો ઘોડો ભેટ આપ્યો વજા રાવળ. પોતાને પહેરવાનું જરકસી જામો, સોનેરી સુરવાળ, રૂપે મળેલી ચાકડીઓ ભેટ આપી. વજા રાવળ તો આની ભેટ હતી એ લઈને ચાલતા ત્યાં ભગા ડોશીની પાછળ ગયા ને વજાભાઈને કહે કે તમે કહો એટલા રૂપિયા આપો, પણ આ પ્રસાદીની વસ્તુ મને આપો. એટલે વજા રાવળ તો એટલું બધું હશે નહીં, એટલે એ બધી વસ્તુઓ ભગા ડોશીને એણે આપી દીધી. પ્રસાદી રૂપ જામો, સુરવાળ, ચાકડી એ બધું ભગા શેઠને આપી દીધું. પછી ભગા ડોશી નિત્ય એનું પૂજન કરતા અને જ્યારે બોટાદમાં મંદિર ચણાયું ત્યારે બધા સત્સંગીઓના દર્શન માટે વસ્તુ બોટાદ મંદિરને અમે સમર્પણ કરી દીધી. આપે કોઈ બહુ કઠણ છે કે આવી અમૂલ્ય પ્રસાદીની વસ્તુ એ હરિભક્તોના દર્શનાર્થે બોટાદ મંદિરમાં આપી દીધી. પોતાના ઘરે તો કેટલા જણ દર્શન કરે? કોઈ આવે તો મહેમાન સગા સંબંધી આવે ને કે મહિમા હોય ને મંદિરમાં હોય તો જેટલા હરિભક્તો આવે એ દર્શન કરી શકે. એટલે આપણે સરસ મજાનું વડતાલમાં 250-300 કરોડના ખર્ચે મ્યુઝિયમ તૈયાર થાય છે. એ મ્યુઝિયમમાં એક સાથે બધી વસ્તુઓ છે એ જળવાયેલી રહે અને હજારો વર્ષ એનું જતન થાય એવું બધું પાવડર કોટિંગ ને બધું કરી અને એને વસ્તુઓને ત્યાં મ્યુઝિયમમાં અક્ષર ભવનમાં જે કાંઈ છે એ બધી વસ્તુઓ પછી એ મ્યુઝિયમમાં પધરાવવામાં આવશે. તો એ મ્યુઝિયમમાં જો એ વસ્તુ રાખી હોય તો કેટલા હરિભક્તોને લાભ મળે, દર્શનનો મળે. આપવું બહુ કઠણ છે. તો પણ ભગા ડોશીએ જે કાંઈ વસ્તુ હતી ભગા શેઠે બધી બોટાદ મંદિરને અર્પણ કરેલી છે. હરિલીલા વૃત્તમાં પણ આની નોંધ લીધી છે. બિહારીલાલજી મહારાજ બ્રહ્મચારી કહે, હે ભૂપાળ, એ જામો તથા સુરવાળ બીજો પણ તે સામાન સુહાતો ભગા ડોશીએ લીધો. મુક્યો બોટાદે મંદિરમાં એ સૌને દર્શન કરવાને ત્યાં. આવી રીતે ભગા ડોશીએ મંદિરમાં એ બધું અર્પણ કરેલું. સંવત 1874 શ્રીજી મહારાજ અમદાવાદ પધારેલા. એટલે ત્યાં એરણ સાહેબે મંદિરની જગ્યા માટેનો લેખ કરી આપ્યો. મહારાજને કીધું તો તમે ઘોડી ફેરવો, જેટલી જગ્યામાં ઘોડી ફેરવશો એ બધી જમીન તમારી. યાવતચંદ્ર દિવાકરો બ્રિટિશ સરકારે એ મહારાજને લેખ લખી આપેલો જમીનનો. અત્યારે જે કાલુપુર રેલવે સ્ટેશનની જમીન છે, કેટલી જમીન છે?
એ બધી આપણી હતી મંદિર. કાલુપુર રેલવે સ્ટેશન સુધીની બધી મંદિર એ બધી જમીન હતી આપણા હસ્તક હતી. પણ જ્યારે સરકારને જરૂર પડી ત્યારે વખતે એ પછી સરકારશ્રીને મંદિરે અર્પણ કરેલી. તો ખૂબ જમીન હતી અમદાવાદમાં. ધોલેરામાં પણ એટલી જમીન હતી. લગભગ પૂંજા શેઠે એ વખતે 5000 વીઘા જમીન દાનમાં આપેલી. એટલી સૌથી મોટું દાન એનું હતું પૂંજા ભક્તનું ધોલેરામાં 5000 વીઘા. અત્યારે મંદિર પાસે કદાચ 500 વીઘા હોય તો બહુ બાકી બધી વહી ગઈ જમીન. એટલે આટલું મોટું દાન આપવા વાળા આપણા સંપ્રદાયમાં હરિભક્તો છે. 5000 વીઘા એટલે ગામડું થઈ જાય નાનકડું થઈ જાય ને સંતોષભાઈ 5000 વીઘામાં. એટલે એટલી મોટી જમીન દાન આપી. એટલે આ એરણ સાહેબ મહારાજને મંદિરની જગ્યા માટેનો યાવતચંદ્ર દિવાકર લેખ કરી આપ્યો. અને ત્યાં મહારાજે સંપ્રદાયનું સર્વપ્રથમ શિખરબદ્ધ મંદિર બનાવ્યું અને એમાં નર નારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. એકવાર મહારાજ ગરડામાં વિરાજમાન હતા ત્યારે મહારાજે અમદાવાદની જગ્યામાં મંદિર કરવા માટે આનંદાનંદ સ્વામીને પસંદગી કરી. મંદિર બનાવવા માટે કોને પસંદગી કરી? મહારાજે આનંદાનંદ સ્વામીને પસંદ કર્યા. એટલે અમદાવાદ જે મંદિર બાંધવાની આજ્ઞા કરી. આનંદાનંદ સ્વામી મહારાજને કહે છે કે મહારાજ મંદિર કઈ ઊંચું તો ન થાય એની માટે તો પૈસા જોઈએ. એટલે મહારાજ કે તમે અમદાવાદ જાઓ ત્યાંના હરિભક્તો મદદ કરશે. આનંદ સ્વામીને અંતરમાં આનંદાનંદ સ્વામીને અંતરમાં થોડું એમ થયું કે પરબાર ત્યાં જઈને કઈ મંદિરનું કામ મારાથી થોડી શરૂ થઈ જાય. સીધે સીધું કોઈ ઓળખાણ નહીં કશું નહીં ને સીધું ત્યાં જગ્યા તો આવી ગઈ. ભાઈ મંદિરનું નિર્માણ કાર્ય આમ નામ થોડી થાય. એટલે મહારાજે એની મૂંઝવણ જાણી અને એ વખતે બોટાદથી ભગા દોશી મહારાજના દર્શન કરવા ગઢડા આવ્યા. અને એમણે વાત કરી કે અમારે મંદિર અમદાવાદમાં મંદિર કરવાની ઈચ્છા છે. અંગ્રેજ સરકારે પાકો દસ્તાવેજ કરીને જમીન આપી છે અને ત્યાંના હરિભક્તો પણ મદદ કરશે. પણ હાલ શરૂઆતમાં નાણાંની જરૂર પડે છે. તમે કઈ મદદ કરી શકશો? અને તે તમે જે કઈ મદદ આપશો તે બીજા હરિભક્તો જ્યારે ભેટ વગેરે આપશે ત્યારે એમાંથી પાછું આપી દઈશું. મહારાજ કે બધા શેઠને બધા દોષીને બધા શેઠ આ સુણીને ગળગળા થઈ અપાર કર જોડી કહેવા લાગ્યા સુણો શ્રી ધર્મકુમાર જે છે મારી પાસે તે આપનું જ છે તે નાથ શા માટે શરમાવો છો આપી દઉં સૌ સાથ. ભગા દોશીએ શું કીધું કે મહારાજ એટલે શ્રી હરિએ ભગા દોશીને કીધું કે અમારે બધું કઈ જોઈતું નથી. હાલ પૂરતું લોન તરીકે મંદિર શરૂ થાય એટલા પૂરતું થોડું આપો પૂછીના. આ વાક્ય સાંભળીને ભગા દોશી અમદાવાદના શેઠિયા ઉપર ₹10,000 ની હુંડી એ વખતે લખી આપેલી. એટલે 200 વર્ષ પહેલાના 10,000 રૂપિયા. અત્યારે 10,000 માં કોઈ નો આપે હોય. એ વખતે 10,000 ની હુંડી નવલખા શેઠ હતા અને તરત જ લખી આપી અને લખ્યું મારા નામે ઉધારી આપજો ને વળી સાથે બીજો કાગળ પણ લખીને આપ્યો કે બીજા પણ વિશેષ જેટલા પણ રૂપિયા જોઈએ મંદિર માટે એ તમે ત્યાંથી આપશો. કાણે તક ઝડપીને સેવા કરીશું પાઠ મંદિરની આ સેવાથી રાજી થયા બહુ નાથ. જરૂર હોય ખરેખર ત્યારે જો દેવાય ભલે તે થોડું જ હોય અતિશય તે કહેવાય. કાણે તક ઉપર જે સેવા કરે ને એને શ્રીજી મહારાજ જેટલી માને ને એટલી બીજી સેવાને માનતા નથી. જીણાભાઈ તક ઉપર માંગરોળના વાંજા શેઠની વાંજા કમલસિંહ વાંજાની સેવા કરી તો એની નનામી મહારાજે ઉપાડી. વિચાર કરો તો કોઈ ₹1 કરોડ આપ્યા એની નનામી ઉપાડી. સમયે સેવા કરી કમલસિંહ વાંજા એને જરૂર હતી જીણાભાઈ કમલસિંહ વાંજાને ત્યારે જીણાભાઈ એની સેવા કરી તો જીણાભાઈની નનામી મહારાજે ઉપાડી. એમ તક ઉપર સમય ઉપર જે સેવા કરે છે એના ઉપર મહારાજ ખૂબ રાજી થાય છે. નિત્યાનંદ સ્વામીને બકરીનું દૂધ કામ આપ્યું સમય ઉપર તો એ બકરીને અંતકાળ આવ્યો ત્યારે મહારાજ એના આત્માને ધામમાં લઈ ગયા.
ભલે તે થોડું જ હોય, અતિશય તે કહેવાય, બધું જો અપાય તો કેટલા રાજી થાય, એનું માપ કોણ કાઢે, કદી ન કાઢી શકાય, એવા અપાર શ્રીજીને રાજી કર્યા. આવા રાજી મહારાજને બધા શકે કર્યા. ધન્ય ધન્ય બધા દોષીને, ધન્ય ધન્ય એનો પ્યાર. એટલે પછી શ્રીજી મહારાજે 50 યુવાન સાધુ પાર્ષદો સાથે આનંદજી સ્વામીને અમદાવાદ મોકલ્યા અને ત્યાં સંપ્રદાયમાં સર્વપ્રથમ શિખરબદ્ધ મંદિર થયો. વિક્રમ સંવત 1878 ફાગણ સુધી 30ને દિવસ નરનારાયણ દેવોની પ્રતિષ્ઠા કરી. જે આવતી 20 તારીખે લગભગ આવે છે ફાગણ સુધી 20 તારીખ છે. એટલે જ્યારે પ્રતિષ્ઠાના બીજે દિવસે મંદિરના ચોકમાં મોટી સભા ભરાણી હતી. તે સભામાં મંદિરમાં ભગાદોશીએ ઘણી આર્થિક સહાય કરી હતી. તે સેવાથી રાજી થઈ અને શ્રી હરિએ તેમનું બહુ મોટું સન્માન કર્યું. મંદિર જ્યારે થઈ ગઈ, પ્રતિષ્ઠા થઈ ગઈ, પ્રતિષ્ઠાના બીજે દિવસે ફાગણ સુદ 14ને દિવસે મંદિરમાં ભગાદોશીની સેવા જોઈને મહારાજે ખૂબ મોટું સન્માન કર્યું. ત્યારે આનંદાનંદ સ્વામી અને સર્વ સભામાં ઉપસ્થિત સંતો હરિભક્તો ભગાદોશીની આવી સેવા અને શ્રી હરિનો અઢળક રાજીપો જોઈને ખૂબ બધા રાજી થયા. બોટાદના પારેખ કુટુંબ, કામદાર કુટુંબ, ગઢાળીના અંબા શેઠ, વસ્તડીના કવિ અમર શેઠ, દેરડી ગામના પ્રતિષ્ઠિત વણિક ઋષિભાઈ વગેરે કુટુંબોને આગળ બેસાડી ભગા શેઠની સાથે આ બધા કુટુંબોની પરસ્પર શ્રી હરિએ ઓળખાણ કરાવી. દુઃખ વેઠીને પ્રગટ પ્રભુને ઓળખી જેણે પોતાનું આત્યંતિક કલ્યાણ સાધ્યું. એવા અહીંયા એક બે વાણિયાની વાત લખે છે કે આ અમદાવાદ પ્રતિષ્ઠા મહોત્સવની સભામાં શ્રી હરિ એક દેરડી ગામના રૂપસીભાઈ નામે જૈન વણિક હતા. પોતે સારા વૈદ હતા, કવિ પણ હતા. એમને ઉભા કર્યા અને કહ્યું કે હે રૂપસીભાઈ, તમને કોના દ્વારા અને કેમ સત્સંગ થયો તે જરા વિસ્તારીને વાત કરો. મહારાજના આજ્ઞા વચનને માથે ચડાવી રૂપસીભાઈ છે સભામાં ઉભા થયા અને સૌ સાંભળે તેમ કહે છે કે પ્રાણ પ્યારા પ્રગટ શ્રી હરિ તથા હરિના હૃદય સમા સર્વ સંતો તથા સર્વ સભામાં ઉપસ્થિત હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ કહી અને એ સભામાં કહે છે કે મને બ્રહ્માનંદ સ્વામીના યોગમાં આવતા સત્સંગ ઓળખાણ છે. સંત સમાગમ શા માટે છે? સંત સમાગમ વગર ભગવાન છે ક્યારેય ઓળખાતા નથી. કે મહારાજ ખૂબ રાજી થાય ને તો પહેલા સાચા સત્પુરુષની ઓળખાણ કરાવે છે અને સાચા સત્પુરુષ દ્વારા એને સત્સંગ કરાવે છે અને ત્યાર પછી મહારાજ મળે છે. સીધા ભગવાન કોઈને મળતા નથી. કોઈ એમ કે હું સીધા ભગવાનને ભેટી લઉં કે ભગવાનને મળી લઉં તો એમ તો જેમ જેમ આ તો કેવું છે કાદવમાં જેમ જેમ આપણે પગ બહાર નીકળવા પ્રયત્ન કરીએ એમ શું થાય? પોતાની મેળે આપણે માયામાંથી બહાર નીકળવા પ્રયત્ન કરીએ તો શું થાય? વધારે કૂંચતા જાય માયામાં. પણ જો સત્પુરુષના વચને ચાલ્યા જાય તો બેડો પાર થઈ જાય ને કઈ કરવાનું જ ના રહે. ઘોડીઓ રખડું જુઓ અને બ્રહ્માનંદ સ્વામીએ જેમ કીધું એમ કર્યું તો એ વંદનીય અને પૂજનીય થઈ ગયો. નહીં તો કેવો હતો? જોગન પગી નાથપાલ વરવા બધા કેવા હતા? પણ જો સંતના વચને ચાલ્યા તો આજે સંપ્રદાયમાં વંદનીય અને પૂજનીય થઈ ગયા. એટલે કહે છે કે બ્રહ્માનંદ સ્વામીના યોગમાં આવતા સત્સંગ ઓળખાણો છે ને વળી એ મહારાજ મને સત્સંગ ઓળખાણો પછી મેં અપાસરામાં જઈ જન ધર્મ કુંજની સલાહ લીધી. એમની વાત સાંભળી વિચાર કર્યો અને છેલ્લે જેમ લાખોપતિ નાણાવટી વણિક નવડી ભાંગી સાપનો થાળો મેળવે એ રીતે મેં તાળો મેળવ્યો. તેથી મને આ પ્રગટ શ્રી હરિ અને પ્રગટ સંતોનો રોકડિયો સત્સંગ સારમાં સાર જણાય.
કે મેં મારા સંપ્રદાયના જે હતા પૂજ્ય એ બધાની પણ સલાહ લીધી અને આ સત્સંગ એ બેને કમ્પેરિઝન કર્યું, પણ મને એમાંથી સત્સંગ છે એ સારમાં સાર જણાણો. પછી વિક્રમ સંવત 1877 ના જેઠ મહિનામાં મેં બ્રહ્માનંદ સ્વામીના હાથે વર્તમાન ધરી અને સત્સંગ સ્વીકાર્યો અને તેમના સમાગમથી મારી બુદ્ધિ નિર્મળ થઈ. પછી મારા અનુભવ અને સત્સંગ મહિમાનું એક મને આવડે એવું કાવ્ય રચ્યું. એટલે કાઠિયાવાડી શૈલીમાં રૂપસીભાઈ પછી એક કાવ્ય બોલ્યા. કાવ્ય બહુ મોટું છે, એક બે જોઈએ. શ્રી સહજાનંદ સ્વામી સર્વ અવતારનું કારણ, અવની ઉપર વધારવા પ્રખ્યાત તરણ તારણ. સંભારે સુખ ઉપજે દુઃખ તો નાખ્યા વામી. તરત જ કાવ્યની રચના કરી છે. સમિતિઓ કંઠે બાંધી ભગવાન ઓળખાણા, બ્રહ્માનંદ સ્વામીનો સમાગમ કર્યો અને પછી આ કવિતની અમે રચના કરી. શ્રી સહજાનંદ સ્વામી સર્વ અવતારનું કારણ. જે ઘણાને નથી સમજાતું, જીવમાં ઉતરતું નથી. અવની ઉપર વધારવા પ્રખ્યાત તરણ તારણ, સંભારે સુખ ઉપજે દુઃખ તો નાખ્યા વામી. મહારાજને સંભાળવા માત્રથી સુખ ઉપજે, સહજમાં આનંદ આવે એવા સહજાનંદ સ્વામી છે. દુઃખ નાખ્યા વામી, બધા દુઃખ દૂર થઈ જાય. ભગવાનનું સ્મરણ કર્યું અને દરેક દુઃખ દૂર થઈ ગયા. કલી મધ્યે કૃપાનાથ ધર્મ સ્થાપ્યો સ્વામી. સ્વામી નારાયણના ચમત્કારની વાત કરે છે વાણીઓ. મૂર્ખને તો મનાય નહીં ભાઈ, સત્સંગી સુખ માણી. મૂર્ખને તો કઈ મનાવવાનું નથી. શ્રી પુરુષોત્તમની પૂર્ણ કૃપા છે સૌને માટે સરખી. તેમાં સત્સંગીને સમૂહ પડ્યું તે જેણે જોયા નિરખી. બીજા લાખો ખર્ચે મર રૂપિયા અને શાસ્ત્ર ભણે મરસો, પણ પ્રકટ પ્રભુની ઓળખાણ વિના તો મટે નહીં કાળનો ભોગ. એટલે ભાઈ શું કહે છે? પુરુષોત્તમની પૂર્ણ કૃપા છે સૌને માથે સરખી. બધાની ઉપર ભગવાનની કૃપા તો સરખી જ છે, કોઈના ઉપર ઓછી છે વધુ છે એવું નથી. સત્સંગીને સમૂહ પડ્યું તે જેણે જોયા નહીં. સત્સંગીને સમૂહ પડ્યું જેણે જોયા નહીં. બીજા લાખો ખર્ચે મર રૂપિયા અને શાસ્ત્ર ભણે મરસો. કે 100 શાસ્ત્ર ભણી કે લાખો રૂપિયા ખર્ચી નાખે, પણ પ્રગટ પ્રભુની ઓળખાણ વિના તો મટે નહીં કાળનો ભય. પણ આ પ્રગટ પ્રભુની ઓળખાણ વિના ક્યારેય જીવને કાળનો ભય છે મટતો નથી. માટે સર્વ તીર્થના તીર્થ સ્વામી અને સર્વ દેવના દેવ મોટા ભાગ્યે મનુષ્યના જેણે ઓળખ્યા તત છે. શું છે? સર્વ તીર્થોના તીર્થ છે મહારાજ, સર્વ દેવોના દેવ છે. મોટા ભાગ્યે એ મનુષ્યના જેણે ઓળખ્યા તત છે. જેણે ઓળખ્યા તત છે. ઓળખાણ તે ક્યારે કહેવાય? મહારાજને આપણે બધા ઓળખીએ છીએ ને કે નથી ઓળખતા? સાચી ઓળખાણ કોને થઈ કહેવાય? પંચવર્તમાનનો આપણાથી લોભ ન થાય, શિક્ષાપત્રીનો લોભ ન થાય, ભગવાનના વચન પ્રમાણે આપણાથી ચલાય તો ભગવાનને ઓળખ્યા કહેવાય. બાકી તો દર્શન તો આખી જિંદગી કરીએ તો કઈ થવાનું નથી. પણ એના જેવા ગુણો આપણામાં આવવા જોઈએ, દિવ્ય ગુણો આપણામાં આવે તો સાચા ઓળખ્યા કહેવાય. મોટા ભાગ્યે મનુષ્યના જેણે ઓળખ્યા તત કહેવ. પ્રગટ સ્વામી સહજાનંદજી છે 14 લોકના પતિ. વાણિયા તો ઘણી વાતો સાંભળે પણ માનવા દીએ નહીં જતી. એમાં વાણિયાનો તો વાંક નથી. એ તો ઘણા ભજન કરે પણ આટો જાય અપાસરે ત્યારે જતી મને ફરે. વાણિયાને વાત મનાઈ ગઈ અને વાત ઉતરી ગઈ. ગળે ઉતરી ગઈ વાત. આવી રીતે એ રૂપસીભાઈએ આવું કીર્તનની રૂપસીભાઈ એટલે એને આવી કીર્તનની રચના કરી તરત જ.
જેવો સત્સંગ થયો મહારાજને ઓળખ્યા અને તરત રૂપસીભાઈએ આ કીર્તનની રચના કરી. એટલે આવી રીતે રૂપસીભાઈએ ભર સભામાં આગળ સુદ ચોથના દિવસે જે સભા થઈ પ્રતિષ્ઠાના બીજા દિવસે એમાં રૂપસીભાઈએ આ વાત કરે અને શ્રી હરિની આજ્ઞાથી ભર સભામાં પોતાને સત્સંગ થયો. સત્સંગ કરવામાં જે મુશ્કેલીઓ પડી તેનું વર્ણન આ નિજ કૃતિમાં કરેલું છે. એટલે આ દોહા મહારાજને સંભળાયા. આવી રીતે વિચાર વિલાસના 80 ઉપરાંત દોહાઓ છે એ સાંભળી સંતો અને આખી સભા છે ખૂબ રાજી થઈ. તે શ્રી હરિએ રાજી થઈ પોતે ફેરવતા હતા તે માળા અને હાર એ બે રૂપસીભાઈને આપ્યા અને પછી કહ્યું કે બધા શેઠ જુઓ તમારા જેવો બીજો દાખલો છે. તેના ગુરુની જ્યારે તેમને ઉપાધિ થઈ ત્યારે તેમણે વિચારીને તેને પણ સત્ય વાત સમજાવી. સત્ય કહેવું એ નિંદા નથી, સત્ય વાત કરવી એ નિંદા નથી. એ સાંભળી બધા શેઠ અને સમયમાં આવેલા તમામ વણિક ભક્તો ખૂબ રાજી થયા. એવા જ ઝાલાવાડ પ્રાંતના વસ્તડી ગામના દશાશ્રી મણી કવિ અમરચંદ હતા. તે પણ પ્રતિષ્ઠિત અને જૈન વણિક હતા. તેમની પણ શ્રી હરિએ સભામાં ઓળખાણ કરાવી. એટલે ભગા શેઠ અને આ બંને વણિકો વચ્ચે કાયમ મિત્રાચાર્યનો નાતો બની ગયો. અમરચંદ કવિના પણ આચાર વિચાર શુદ્ધિના અનેક ચંદ્રાવળા છે. પહેલું પાપ મુકાવ્યું વર્તાવ્યા વર્તમાન. એમને પણ અમરચંદને પણ જ્યારે સત્સંગ થયો ત્યારે એને પણ આવી રીતે ચંદ્રાવળાની રચના કરી. પહેલું પાપ મુકાવ્યું વર્તાવ્યા વર્તમાન દિન બંધુ દયા કરી દીધું દર્શન દાન મૂર્ખને મન નહીં ભાવ્યો. હતા હરિના જન ભાવતું તેને ભાવ્યો. કહે કવિ અમરચંદ મોક્ષ તો દેવા વહેલો વર્તાવ્યા વર્તમાન પાપ મુકાવ્યું પહેલો. સાચો સત્સંગ જો મળે થાય પ્રભુની મહેર. અજાણ નરને આવડે પ્રભુ ભજવાની પેર. પ્રભુ ભજવાની પેર જીવમાં જાણે સારે કરે નહીં કુસંગ. ધર્મ વ્રત રાખે થાય. કહે કવિ અમરચંદ પડે નહીં કબુ એ કાચો. થાય પ્રભુની મેર મળે જો સત્સંગ સાચો. સાચા સત્સંગની પ્રાપ્તિ થાય તો શું કહે છે? થાય પ્રભુની મેર મળે જો સત્સંગ સાચો તો પ્રભુની મેર થાય, પ્રભુની કૃપા ઉતરે. એટલે આવા પ્રતિષ્ઠિત વણિક કવિ અમરચંદ અને દેરડીના ઋષિભાઈ જેવા સત્સંગની ઓળખાણ થઈ. તેમની સાથે મિત્રાચારી થઈ. એટલે ભગા ઋષિ છે એ ખૂબ રાજી થયા અને પ્રતિષ્ઠાને ત્રીજે દિવસે આખા શહેરના બ્રાહ્મણોની ચોરાસી કરાવી. શ્રી હરિએ પોતાનો અપાર પ્રતાપ અને અપાર ઐશ્વર્ય બતાવ્યું. પછી બોટાદવાસી તમામ ભક્તો સાથે તેઓ પરત પોતાને ગામ આવ્યા અને ભગા ઋષિના સત્સંગનો રંગ દિન પ્રતિદિન વધતો રહે છે. બીજા પણ શ્રી હરિને ખૂબ રાજી કર્યા હોય એવા ભગા ઋષિના જીવનના અનુપમ પ્રસંગો છે. આપણે પછી જોઈશું. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજ વાસુદેવમ હરે માધવમ કેશવ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ શ્રીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજના સંધ્યા પ્રસાદના યજમાન પરમ ભગવદીય શ્રી સુરેશભાઈ મોઘાણી પરિવાર છે. જો અહીંયા હાજર હોય તો સ્વામીશ્રી પાસે પધારે. સ્વામીશ્રી એમને પુષ્પહારથી એમનું સ્વાગત કરશે. દેવાચાર્ય સત્સંગની ખૂબ સારી સેવા કરે છે અને આજે વિશેષ સેવા કરે એવી શ્રી હરિના ચરણોમાં, આચાર્ય મહારાજના ચરણોમાં તથા સર્વ સદગુરુ સંતોના ચરણોમાં પ્રાર્થના. અહીંયા હવે આપણે આરતી સ્તુતિ થશે. દરેક ભક્તોએ બેઠા બેઠા જ આરતી સ્તુતિનો લાભ લેવાનો છે. તો અને ત્યારબાદ પ્રસાદ લઈને જ સર્વ હરિભક્તોએ પોતાના ગંતવ્ય સ્થાને જવાનું રહેશે. સહજાનંદ સ્વામી મહારાજ જય.